તો નમસ્કાર મિત્રો. તો મિત્રો હું તમને આજે આ રીતનો તમારા નામનો લોગો કઈ રીતના બનાવવાનો મિત્રો હું તમને આજે શીખવાડવાનો છું. તો મિત્રો તમને જે વિડીયો પસંદ આવે તો મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. તો મિત્રો આપણે સૌથી પહેલાં તમારે જે આ રીતની PixLab એપ્લિકેશન છે ઓપન કરવાની છે અને મિત્રો તમારી જોડે ના હોય તો લિંક ડિસ્ક્રિપ્શનમાં છે મિત્રો. તો મિત્રો ત્યાર પછી તમારે ઓપન કરશો એટલે આપણું આ રીતના પેજ જોવા મળશે. તો હવે તમારે જે 3 ટપકા દેખાય છે તો મિત્રો આપણે ત્યાં ક્લિક કરી યુઝ ઇમેજ ફ્રોમ ગેલેરી પહેલા નંબરનું છે ત્યાં ક્લિક કરી અને મિત્રો ત્યાર પછી તમારે આ રીતનું એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. બેકગ્રાઉન્ડ એડ કરી હવે ખરાની નિશાની કરી દેવાની છે. ખરાની નિશાની કરી અને ત્યાર પછી એ વાળા ઓપ્શનમાં જવાનું છે. એ વાળા ઓપ્શનમાં જઈ એડિટમાં જવાનું છે. એડિટમાં જે આ બધું કાઢી નાખવાનું છે અને ત્યાર પછી તમારો યુનિકોડ પેડમાં તમારું નામ લખવાનું છે મિત્રો. તો મિત્રો એના માટે તમારે ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું છે. તો મિત્રો જોઈ લો તમારે આ રીતની જે એપ્લિકેશન છે ક્રોમ બ્રાઉઝર એ તમારે ઓપન કરી અને મિત્રો અહીં સર્ચમાં લખવાનું છે પ્રમુખ ગુજરાતી ફોન્ટ. તો સર્ચમાં લખવાનું છે પ્રમુખ અને ગુજરાતી અને પછી તમારે ફોન્ટ લખી દેવાનું છે જેમ કે આ બીજા નંબરનું છે એ રીતના. તો આપણે એની પર ક્લિક કરી દેવાનું છે. તો હવે તમારું આ રીતના પેજ આવશે એટલે તમારે યુનિકોડ 2CAP 127 એની પર ક્લિક કરી અને મિત્રો આ રીતના તમારે આ રીતનું એક બોક્સ દેખાશે અને મિત્રો નીચે બીજું બોક્સ દેખાશે. તો આપણે નીચેવાળા પર ક્લિક કરી અહીં તમારું નામ લખવાનું છે. તો મિત્રો મારું નામ કિશન છે તો હું કિશન લખી લઉં છું. હવે તમારે જે આ રીતનો એરો જોવા મળે જોઈ લો મિત્રો આ રીતનો એરો છે તો એની પર ક્લિક કરી દેવાનું છે. એટલે ત્યાર પછી તમારે આ રીતનું અંગ્રેજીમાં લખેલું આવી જાય તો મિત્રો એની પર આપણે પકડી રાખવાનું છે. પકડશું એટલે ત્યાર પછી કોપીવાળો ઓપ્શન આવશે તો આપણે કોપી કરી લેવાનું છે મિત્રો. તો મિત્રો તમારે કોપી કરવાનું રહેશે. જોઈ લો મિત્રો બીજા નંબરનો ઓપ્શન છે કોપીનું. તો કોપી પર ક્લિક કરી અને હવે તમારે PixLab એપ્લિકેશન ઓપન કરી લેવાની છે. મિત્રો ત્યાર પછી તમારે અહીં પકડી અને મિત્રો પેસ્ટ કરી દેવાનું છે. જેમ અહીં પણ પકડી રાખીને પેસ્ટનો ઓપ્શન મળશે પહેલા નંબરનું તો એની પર ક્લિક કરી ઓકે કરી દેવાનું છે. હવે આપણે આ રીતના ખેંચી અને અહીંથી તમને ફોન્ટવાળો ઓપ્શન જોવા મળશે. ફોન્ટમાં જઈ માય ફોન્ટમાં જઈને આ રીતનું આપણે એક ફોન્ટ છે એ એડ કરી લેવાનું છે. એની પર ક્લિક કરી દેવાની છે અને ઓકે કરી લેવાનું છે. અને ત્યાર પછી તમારે અહીં પકડી અને આ રીતના ખેંચી અને ઝૂમ કરી લેવાનું છે. તો જોઈ લો મિત્રો તમારે આ રીતના ઝૂમ કરીને મૂકી દેવાનું છે મિત્રો. મિત્રો જોઈ લો તમારે આ રીતના મૂકી હવે તમારે આ રીતના ખેંચવાનું છે. આ રીતના ખેંચશો એટલે ત્યાર પછી તમારે જે આ રીતનો ઓપ્શન જોવા મળશે એની પર ક્લિક કરી અને મિત્રો અહીં ક્લિક કરવાનું છે. અને મિત્રો ત્યાર પછી તમારે આ રીતનો એક ફોટો છે એ તમારે લઈ લેવાનો છે. જેમ કે મિત્રો તમારે આ રીતના ફોટો એડ કરી હવે ખરાની નિશાની કરી લેવાની છે. ખરાની નિશાની કરી અને મિત્રો પાછું એકવાર ક્લિક કરી અને મિત્રો આ રીતના ખેંચશો એટલે ત્યાર પછી આ રીતનું ઓપ્શન જોવા મળશે. મિત્રો એને થોડું ઓછું કરવાનું રહેશે મિત્રો. અને મિત્રો ફૂલ કરશો તો પણ મિત્રો ચાલશે. તો મિત્રો જોઈ લો હું તમને અહીંથી બતાવું છું મિત્રો મેક્સિમમ આપણે કેટલું રાખવાનું છે. તો મિત્રો જોઈ લો તમારે 100% રાખવાનું રહેશે મિત્રો. 100% રાખી ખરાની નિશાની કરી દેવાની છે આ રીતના મિત્રો. અને મિત્રો તમારે 100% રાખી ખરાની નિશાની છે પહેલાં જેમ કે આ ઓપ્શન તમારે ઇનેબલ કરી દેવાનું છે મિત્રો. જે જોઈ લો મિત્રો આ છે તો એને આપણે ઓન કરી લેવાનું છે મિત્રો આ રીતના. અને પછી તમારે 100% રાખવાના છે. હવે તમારે ખરાની નિશાની કરી દેવાની છે અને મિત્રો ત્યાર પછી પાછળ ખેંચી અહીંથી તમને શેડોનું ઓપ્શન જોવા મળશે. તો એની પર ક્લિક કરી અને મિત્રો તમારે ઓન કરી દેવાનું છે શેડોના ઓપ્શનને મિત્રો. મિત્રો જોઈ લો આ રીતના ઓન કરી અને ત્યાર પછી નીચેની સાઈડ ખેંચવાનું છે. જેમ કે મિત્રો તમે આ રીતના ખેંચવાનું છે. જેમ કે મિત્રો તમારે બીજું એક ઇનેબલવાળો ઓપ્શન આવશે એની નીચે એક લીટી છે તો મિત્રો એને તમારે ખેંચવાની છે. જેમ કે આ રીતના ખેંચી લેવાની છે. તો મિત્રો અહીંથી તમારે જેમ કે મિત્રો અહીંથી 20 જેવું રાખવાનું રહેશે. તો 20 રાખી ખરાની નિશાની કરી દેવાનું છે. હવે તમારે સાઈડમાં ક્લિક કરવાનું રહેશે. તો જે મિત્રો તમારું આ રીતના પેજ થઈ જશે. તો મિત્રો હવે તમારે જેમ કે મિત્રો તમારે આની પર ક્લિક કરી અને મિત્રો તમારા પાછળની સાઈડ ખેંચશો તો અહીંથી તમને જે 3D વાળો ઓપ્શન જોવા મળશે મિત્રો. જે અહીંથી બતાવું છું આ છે એને આપણે જેમ કે આ રીતના તમારે ઓન કરી દેવાનું છે. ઓન કરી અને મિત્રો જે 10 છે એને આપણે 0 કરવાના છે. 0 કરી નીચેની સાઈડ ખેંચવાનું છે. અને મિત્રો ત્યાર પછી આ રીતનું ઓપ્શન જોવા મળશે. તો મિત્રો એને તમારે ખેંચવું હોય તો ખેંચી લેવાનું, ના ખેંચવું હોય તો કોઈ વાંધો નહીં. હજુ આપણે નીચે જવાનું છે. તો મિત્રો ત્યાર પછી તમારે નીચે એક ઓપ્શન જોવા મળશે મિત્રો. જોઈ લો તમારે જોઈ લેવાનું છે મિત્રો આમાં. મિત્રો આમાં એક ઓપ્શન મળશે તમને વાય રોટેશન. મિત્રો તમારે આ રીતના ખોલી લેવાનું છે. ના જડે મિત્રો જેમ કે શોધી લેવાનું છે આ રીતના તમારે ખેંચી અને મિત્રો તમારે અહીં વાય રોટેશન જોઈ લો આ રીતના લખેલું છે. તો મિત્રો આ રીતનું પેજ હોય તો મિત્રો એને તમારે આ રીતના તમારે ખેંચવાનું છે.
તો ચલો મિત્રો તમારે આ રીતના તમારે મેક્સિમમ મિત્રો આપણે 25 જેવું રાખવાનું છે. ખરાની નિશાની કરી દેવાની છે ને આ રીતના વચ્ચે મૂકી મિત્રો તમારે આ રીતનો છે લોગો એ તમારો બની જશે. અને ત્યાર પછી તમારે અહીં ક્લિક કરી અને મિત્રો તમારે અહીંથી સેવ ટુ ઇમેજ અને સેવ ટુ ગેલેરી કરી લેવાનું છે. તો મિત્રો તમારે આ રીતના લોગો છે તમારે બનાવી લેવાનો છે. અને મિત્રો તમને જે વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચલો મિત્રો આપણે બીજા વિડીયો